હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ નિરાલીસ કિચન. આજે આપણે બનાવવા જઈ રહ્યા છે વડોદરાના ફેમસ મહાકાળીના સેવઉસળ જેવું જ ટેસ્ટફુલ અને ચટાકેદાર એવું સેવઉસળ. તો ફ્રેન્ડ્સ, ઘરના જ બધા બેઝિક ઇન્ગ્રીડિયન્ટ્સથી બની જતું અને એકદમ ઇઝી અને ક્વિક બની જતું સેવઉસળ જો તમે આ મેથડથી બનાવશો તો તમને, તમારા ઘરના બધા મેમ્બર્સને અને જો કોઈ ગેસ્ટ આવે ત્યારે બનાવો તો પણ એમને બહુ જ ભાવશે. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીએ. તો સેવઉસળ બનાવવા માટે મેં અહીં 1 કપ સફેદ વટાણા લઈ લીધા છે. આ વટાણાને આપણે 5 થી 6 કલાક ગરમ પાણીમાં પલાળી રાખવાના છે. તો 6 કલાક થઈ ગયા છે અને મેં એનું પાણી કાઢી લીધું છે. હવે આ વટાણાને આપણે બાફી લેવાના છે. તમે જોઈ શકો છો કે આપણા વટાણા એકદમ સરસ ફૂલી ગયા છે. તો હવે આપણે એને કરીશું બાફવાની પ્રોસેસ. તો એના માટે મેં અહીં એક પ્રેશર કુકર લઈ લીધું છે. હવે આપણે જે વટાણા પલાળેલા હતા એ બાફી લઈશું. ત્યારબાદ અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી લઈશું અને 1 પિંચ જેટલો એટલે કે 1 ચપટી જેટલો જ કુકિંગ સોડા એડ કરી લઈશું. હવે આપણે એમાં વટાણા ડૂબે એટલું જ પાણી એડ કરવાનું છે. જો પાણી વધારે રેડશો તો બહાર પાણી ઉભરાશે. મિક્સ કરી લઈશું એકવાર. હવે આપણે એનું ઢાંકણ બંધ કરી અને 3 વિસલ વગાડી લઈશું મીડિયમ ફ્લેમ પર. ત્રણ જ વિસલ વગાડવાની છે એની. જો વધારે વિસલ વાગી જશે તો વટાણા ઓગળી જશે. એટલું ધ્યાન રાખવાનું છે કે વટાણા ઓગળવા નથી દેવાના, આખા જ રહે એવી રીતે બાફવાના છે. જો ઓગળી જશે તો સેવઉસળ સારું નહીં બને. હવે આપણી 3 વિસલ થઈ ગઈ છે અને ગેસ બંધ કરી દીધો છે. કુકર ઠંડુ પડી ગયું છે. હવે આપણે એને ખોલી લઈશું. એને ચેક કરી લઈએ. એને હાથમાં લઈને દબાવીને ચેક કરી લઈએ કે આપણા વટાણા બફાઈ ગયા છે. વટાણા બફાઈ ગયા છે. તો હવે આપણે એમાં જે છોડા છે એ હળવેકથી કાઢી લેવાના છે. તમે જોઈ શકો છો કે થોડાક છોડા છૂટા પડ્યા છે. એને કાઢી લઈશું અને આ વટાણાને એક તપેલીમાં કાઢી લઈશું. વટાણા પલાળતી વખતે જ એટલું ધ્યાન રાખવાનું છે કે આમાં જો બ્લેક કલરના કોઈ વટાણા હોય તો એને પહેલેથી જ કાઢી લેવા. હવે આપણે એમાં અડધી તપેલી જેટલું પાણી ઉમેરી લેવાનું છે. તમને જે રીતે રસો ફાવતો હોય એ રીતે પાણી ઉમેરવું. બહારના સેવઉસળમાં તમે જોયું હશે કે વટાણા કરતાં રસો જ વધારે હોય છે. વટાણા તો ભાગ્યે જ દેખાય, પણ અહીં આપણે ઘર માટે બનાવ્યું છે એટલા માટે વટાણા લીધા છે વધારે. હવે આપણે અહીં 2 મોટી સાઇઝની ડુંગળી લઈ લીધી છે જેની ગ્રેવી કરી લીધી છે. ત્યારબાદ 1 નાની વાડકી ચણાનો લોટ, 2 કડા જેટલું સૂકું લસણ જેની મેં ફાઇન પેસ્ટ કરી લીધી હતી અને આ પેસ્ટ કરતી વખતે મને જરૂર લાગી હતી એટલા માટે 3 ચમચી જેટલું પાણી ઉમેર્યું હતું. અડધી ચમચી જેટલી હળદર, ટેસ્ટના અકોર્ડિંગ મીઠું અને 4 થી 5 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું. આ મરચું મેં વઘાર માટે અને તળી માટે ઉપયોગમાં લેવાનું છે એટલા માટે વધારે લીધું છે. ત્યારબાદ 1.5 ચમચી જેટલો ગરમ મસાલો, 2 તજ, 1 બાદિયાનું ફૂલ અને 4 લવિંગ. હવે જે ચણાનો લોટ લીધો હતો એમાં આપણે થોડું થોડું કરીને પાણી ઉમેરતા જવાનું છે. એક સાથે પાણી ન ઉમેરતા ધીરે ધીરે થોડું થોડું કરીને પાણી ઉમેરવું અને એને વિસ્કરથી વિસ્ક કરતા જવું. બીજું થોડુંક પાણી એડ કરીશું. બિલકુલ લમ્સ ના રહે એમાં એટલું ધ્યાન રાખવું. બધું જ સારી રીતે વિસ્ક કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે ચણાનો લોટ સારી રીતે પાણી સાથે મિક્સ થઈ ગયો છે. હવે આપણે આ મિશ્રણ જે વટાણામાં પાણી ઉમેરેલું હતું એમાં એડ કરી લેવાનું છે. એટલું યાદ રાખવાનું છે
કે આ મિશ્રણ જ્યારે વટાણા અને પાણી ઠંડુ હોય એટલે કે ગેસ પર ના મૂક્યું હોય એ ટાઈમે જ એમાં ઉમેરી લેવાનું છે. જો પાણી ગરમ થઈ ગયા પછી એમાં એડ કરશો તો એમાં લમ્સ રહી જશે. મિક્સ કરી લઈશું એકવાર. ત્યાર પછી જ ગેસ ઓન કરવાનો છે. આવી રીતની કન્સિસ્ટન્સી રાખવાની હોય છે એની. એ ઉકળ્યા પછી ઘટ્ટ થઈ જશે. હવે આપણે એમાં હળદર એડ કરી લઈશું, મીઠું ઉમેરી લઈશું ટેસ્ટના અકોર્ડિંગ. મિક્સ કરી લઈએ. હવે આને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ઉકળવા દઈશું. તમે જોઈ શકો છો કે 12 થી 15 મિનિટ થયા બાદ એમાં બબલ્સ આવવા લાગ્યા છે. આ ટાઈમે હવે આપણે એમાં ગરમ મસાલો એડ કરી લઈશું. આ ટાઈમે તમે સેવસળનો મસાલો પણ એડ કરી શકો છો. તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી સરસ ઉકળવા લાગ્યું છે. હવે જેમ જેમ એ ઠંડુ થશે તેમ તેમ ઘટ્ટ થવા લાગશે. હવે કરીશું એમાં વઘાર કરવાની તૈયારી. એના માટે મેં અહીં એક પેન લઈ લીધું છે. એમાં 6 થી 7 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ થાય એટલે એમાં તજ, બાદિયાનું ફૂલ અને લવિંગ ઉમેરી લઈશું. એ ફૂટે એટલે આપણે જે ડુંગળીની ફાઇન પેસ્ટ કરેલી હતી એ ઉમેરી લઈએ. હળવેકથી એડ કરી લઈશું. છાંટા ના ઉડે એનું ધ્યાન રાખવું. મિક્સ કરી લઈશું સારી રીતે. આ વખતે પણ ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. હવે ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી એને આવી જ રીતે સાંતળી લઈશું. લાઇટ પિંક કલરની થાય ત્યાં સુધી સાંતળવાની છે. 2 થી 3 મિનિટ જેટલો જ સમય લાગે છે એમાં. હવે આપણે લસણની પેસ્ટ ઉમેરી લઈશું 2 ચમચી જેટલી. મિક્સ કરી લઈએ એકવાર. હવે લસણની પણ કચાશ જતી રહે ત્યાં સુધી એને સાંતળી લઈશું. બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને સંતળાઈ ગયું છે લસણ પણ. હવે આ ટાઈમે એમાં આપણે લાલ મરચું લીધું હતું એ ઉમેરી લઈશું. અડધું જ મરચું ઉમેરવાનું છે. બીજા અડધા મરચાંની આપણે તળી બનાવી લેવાની છે. મિક્સ કરી લઈશું. સ્લો ફ્લેમ પર જ આ બધી પ્રોસેસ કરવાની છે જેથી લસણ અને મરચું બળી ના જાય. એમાં તેલ છૂટું પડે ત્યાં સુધી હવે તે સાંતળી લઈશું. તમે જોઈ શકો છો કે તેલ પણ સરસ સેપરેટ થઈ ગયું છે આપણું. હવે આપણે સેવ ઉસળમાં ઉમેરી લઈશું. અને મેં અહીં કાશ્મીરી મોળું મરચું લીધું છે. જો તમારા ઘરે તીખું મરચું ખાતા હોય તો તમે તીખું મરચું પણ લઈ શકો છો. તો આપણું સેવ ઉસળ રેડી થઈ ગયું છે. હવે આપણે કરીશું એમાં તળીની તૈયારી. તો એના માટે મેં અહીં 6 થી 7 મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે હવે એમાં જે લસણની પેસ્ટ રવા દીધી હતી એ એડ કરી લઈશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું. આ વખતે પણ લસણ બળી ના જાય એટલું ધ્યાન રાખીશું. કન્ટિન્યુઅસ હલાવતા રહીશું એને. જો લસણ બળી જશે તો તળી સારી નહીં બને. લસણ સંતળાઈ જાય, બહુ કડક ના થઈ જાય એનું પણ ધ્યાન રાખવાનું છે. હવે આપણું લસણ સંતળાઈ ગયું છે ત્યારે આપણે જે પેલું કાશ્મીરી લાલ મરચું લીધું હતું એ ઉમેરી લઈએ. મિક્સ કરી લઈએ એને પણ.
1 થી 2 મિનિટ સુધી એને થવા દઈશું. તળી આપણી રેડી થઈ ગઈ છે, તો એક વાડકીમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણું સેવસળ, એકદમ ટેસ્ટફુલ અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું સેવસળ રેડી થઈ ગયું છે. તો મન થઈ ગયું ને જોઈને જ ખાવાનું. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો અને મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો આ રેસીપીને લગતો કોઈ પ્રશ્ન હોય તો પણ તમે મને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, હું એનો જવાબ પણ આપીશ. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે.